हरे कृष्णा सौ हरिभक्तो आप સૌને ભાવભીનું હાર્દિક સ્વાગત છે શ્રી રાધા ગોવિંદા મંદિર કોલાઈ બેંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમના સવારના ક્લાસમાં આ ક્લાસમાં હિઝ ગ્રેસ શ્રી રમણીશ્વર દાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર દાસ કૃષ્ણદાસ પ્રભુજી આપ સૌનું સ્વાગત કરે છે આપણે પ્રાર્થનાની શરૂઆત કરીશું ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधाकृष्णपादान् सहगण ललितां श्रीविशाखान्विशांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च पापि सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेसाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे आप સૌને વિનંતી કે મને ફોલો કરશો ઓમ નમો ભગવતે વાસુદેવાય ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतो अन्वयाद इति रत चार्थेषु अभिघ्नः स्वरात् जन्माद्यस्य यतो अभिजित स्वरात् तेने ब्रह्महृदया आदिकवये मुह्यन्ति यत्सूरयः तेने ब्रह्महृदय अधिकवया मुह्यन्ति तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गोऽस्रः धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि
धारणाते भुवना सदा सदा निरस्तकुहकम् निरस्तकुहकम् सत्यं सत्यं परं परं धीमहि धर्मः प्रोजहिता कैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्मपूजितैकमो परमो तनो निमित्तस्याम् वेद्यमवास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम् वेदमवास्तवमत्र वस्तु शिवदम् तपत्रयो श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः श्रीमद्भागवते महामुनिकृते सद्योरद्य अवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखात् अमृतद्रवसंयुक्तम् निगमकल्पतरो फलम् अमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिक भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवी सरस्वतीं व्यासं ततो जया ततो जयमुदीरये पूर्णतां स्वकथा कृष्णः पुण्यश्रवण कीर्तनः स्वकथा कृष्णः पुण्यां श्रवणकीर्तनः हृदयन्तः स्तूयभद्राणि विदुनोति सुरस्तताम् नश्च प्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्ति भवती नैष्टिकी भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी પ્રભુને અભ્યર્થના અને પ્રાર્થના કે આપણને સૌને નૈષ્ટિકી પ્રભુ પ્રદાન કરે. હરે કૃષ્ણ અમરીશ પ્રભુજી. हरे कृष्ण प्रभु जी આજના ભક્તા ભક્તિ વોરિયર્સ જપા વોરિયર્સ આજના જપામાં કુમુદ સપ્તર્ષિ માતાજી પૂર્ણ મંડલ માતાજી સુરેશભાઈ પ્રભુજી હેમુ મોદી માતાજી કીર્તિમાન સચિવ પ્રભુજી અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી
हेतल वासवा माताजी, किंजल कोहली माताजी, जयेंद्र पंचाल प्रभुजी, जितेंद्रिय गोपेश प्रभुजी, अनिताबेन गोयल माताजी, हिरल पाठक माताजी, जयश्री पटेल माताजी, कलावती करुणा दात्री माताजी, हिरणमयी केशवी माताजी, वज्ररानी विनीता माताजी, नेहल पंचाल माताजी, रतिलाल ठक्कर प्रभुजी, रमेश पटेल प्रभुजी, मोहन अंधारिया माताजी, नैना नडियादरा माताजी, दयान्विता हरिणी माताजी, राजेंद्र पधारिया प्रभुजी, स्वभक्ति श्रिया माताजी, शरद व्यास प्रभुजी, रंजन प्रजापति माताजी, बस कृष्ण प्रभुजी, जयेश डोडिया प्रभुजी, निर्मला बारोट माताजी, उषाबेन माताजी, भूपत मुरोडिया प्रभुजी, मीराबेन भट्ट माताजी, भावना बेन वाघेला माताजी, डॉक्टर कृपाली लाडवा माताजी, अंकिता भट्ट माताजी, गीता प्रिया ब्रजरानी माताजी, स्वाति करकर माताजी, नैनेश प्रभुजी, बिमला ब्रजरानी माताजी, स्वैनी पटेल माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, लीला मोहिनी प्रेमा माताजी, नीता पाल्य माताजी, मांगोलिया प्रभुजी, वेलुबा वाघेला प्रभुजी, भाविन पटेल प्रभुजी, कौशल पटेल माताजी, उत्तल सोनी माताजी, प्रेम प्रकाश हरि प्रभुजी, कल्पेश परमार प्रभुजी, हरिणी काकड़ी माताजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, कीर्ति माताजी, पारुल माताजी, चंद्रिका परमार माताजी, भानुबेन केवटिया माताजी, जंगना बारोट माताजी, मानसी माताजी, इंदिरा माताजी, सोनी माताजी, धर्मिष्ठा हरे कृष्ण प्रभुजी आटला થેન્ક યુ વેરી મચ અમરીશ પ્રભુજી. તમારી ઉત્તમ સેવા બદલ ઘણો આભાર. સૌ હરિભક્તો સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને નામ જપ કરવા બેસે છે તેને માટે ખૂબ ખૂબ અભિનંદન અને પ્રભુને હૃદયપૂર્વકની પ્રાર્થના કે આપ સૌને નૈષ્ટિકી ભક્તિ પ્રાપ્ત થાય અને આપણો જે એમ છે ગોઈંગ બેક ટુ ગોડ હેડ પ્રભુ પાસે આપણે પહોંચી શકીએ તે જ અભ્યર્થના. શ્રીમદ ભાગવતમ સ્કંદ 2 અધ્યાય 1. શ્લોક દેખાય છે એવો અઘરો છે નહીં, ખરેખર બહુ સહેલું છે. ઇન્દ્રાદયો સીધો સાદો શબ્દ છે. બાહવ અને આહુસ્ત્રા આ બંનેને જોડીને બોલીશું તો બહુ જ સરળ રહેશે. વાહવાહુરુસ્ત્રા, વાહવાહુરુસ્ત્રા. બાકીના કર્ણો દિશ સ્ત્રોત્રમ અને મુષ્ય શબ્દ. સ્તોત્રમ અને મુષ્ય શબ્દ બંને એક સાથે લઈશું, મુષ્ય અને શબ્દ, તો બોલવાનું બહુ ઈઝી પડે છે. ના સત્ય દસ્ત્રવ આખું બોલવા જતા ના સહેજ છૂટો પાડીએ છીએ તો બહુ ઈઝીલી બોલી શકાય છે. ના શસ્ત્ર દસ્ત્રવ પરમશ્યતાસે દ્રાણેશ્ય ગંધો મુખ્યમ અગ્નિ રિદ્ધ. શરૂઆત કરીએ આપણે. હૃદયો બાહવાહુસ્ત્રાઃ કર્ણો દિશઃ સ્ત્રોત્રમપુષ્ય શબ્દઃ. इंद्रादयो सत्य दस्त्रौ परमस्य नासे द्राणोश्य गन्धो मुखमग्निरिक्तः. द्राणो इन्द्रादयो बाहवाहुरुस्त्रः कर्णौ दिशः स्त्रोत्रं पुष्य शब्दः. इंद्रादयो ना सत्यदस्त्रौ परमस्य नासे द्राणोश्य गन्धो मुखमग्निरिद्धः.
परमस्य नासे प्राणोस्य गन्धो मुखमग्निरिन्द्र इन्द्रादयो बाहवाहुस्राः कर्णौ दिशः श्रोत्रममुष्य शब्दः इंद्रादयो बाहुस्राः कर्णोदितः नासत्यदस्त्रौ परमस्य नासे द्राणोस्य गन्धो मुखमग्निरिद्धः वंडरफुल प्रभुजी धीरे धीरे शुरू करो बधाने पाओ इंद्रादयो बाहव आहुरुस्त्र कर्णो दिश श्रोत्रममुष्य शब्द इंद्रादयो बाहुस्राः कर्णोदितः श्रोत्रममुष्य नासत्यदस्त्रो परमस्य नासे द्राणोस्य गन्धो मुखमग्निरिब्धः नासत्यदस्त्रौ परमस्य नासे गन्धो मुखमग्निरिद्धः इंद्रादयो बाहुरुस्त्राः कर्णो दिशः श्रोत्रममुष्य शब्दः इंद्रादयो बाहुरुस्राः कर्णोदितः श्रोत्रममुष्य शब्दः नासत्यदस्रो परमस्य नासे घ्राणोस्य गन्धो मुखमग्निरिद्धः नासत्यदस्रो परमस्य नासे प्राणोस्य प्रभु जी इसमाथी कोई बाकी बाहव श्रोत्रममुष्य शब्दः इंद्रादयो बाहुरुस्राः कर्णोदितः श्रोत्रमुष्य शब्दः प्रभु जी कोई बाकी प्रभु जी इसमें ओके माता जी आदयो बाहव आहुरुस्राः कर्णो दिशः श्रोत्रमस्य मुस्य शब्दः इंद्रादयो बाहवहुरुस्त्राः कर्णो दिशः श्रोत्रममुष्य शब्दः नासत्यदस्त्रो परमस्य नासे त्राणोस्य गन्धो मुखम अग्निरिदः नासत्यदस्त्रो परमस्य नासे द्राणोस्य गन्धो मुखमग्निरिद्धः इंद्रादयो बाहव आहुरुस्त्राः कर्णो दिशः श्रोत्रममुष्य शब्दः इंद्रादयो बाहव आहुरुस्त्राः कर्णो दिशः श्रोत्रममुष्य शब्दः नासत्यदस्रो परमस्य नासे त्राणोस्य गन्धो मुखमग्निरिद्धः इंद्रादयो बाहवहुरुस्त्राः
कर्णो दिशः श्रोत्रममूर्ष शब्द इन्द्रादयो बाहुरुस्रा कर्णो दिशः नासत्यदस्त्रो परमाशनाशे त्राणोश्य गन्धो मुखमग्निरिद्धः इन्द्रादयो बाहुरुस्रा कर्णो दिशश्रोत्रममुष्य शब्द इन्द्रादयो नासत्यदस्त्रो परमास्य नासे घ्राणोश्य गन्धो मुखमग्निरिद्ध Any Mataji is left over? इन्द्रादयो बाहव आहुरुस्त्रा कर्णो दिश श्रोत्रममूष शब्दः इन्द्रादयो नासत्यदस्त्रौ परमास्य नास्ते घ्राणोश्य गन्धो मुखमग्निरिद्धः परमस्य नासे घ्राणोऽस्य गन्धो मुखमग्निरिद्धः इन्द्रादयो बाहव आहुरुस्राः कर्णो दिशः श्रोत्रममूष्य शब्दः इन्द्रादयो कर्णो दिशश्रोत्रममूष्य शब्दः नासत्यदस्त्रो परमस्य नासे घ्राणोऽस्य गन्धो मुखमग्निरिद्धः नासत्यदस्रो परमस्य नासे घ्राणोऽस्य गन्धो मुखमग्निरिद्धः इन्द्रादयो बाहव आहुरुस्त्रः कर्णो दिशः श्रोत्रममूष्य शब्दः इन्द्रादयो नासत्यदस्रो परमस्य नासे घ्राणोऽस्य गन्धो मुखमग्निरिद्धः Anybody left out? Prabhuji's, Mataji's? Okay. Indra Adayah સ્વર્ગાધિપતિ ઇન્દ્ર અને અન્ય દેવો. ઇન્દ્ર અને આહવહ હાથ, આહુહુ કહેવાય, ઉસ્ત્રા દેવો, કર્ણોહ કાન, દિશઃ ચાર દિશાઓ, શ્રોત્રમ શ્રવણેન્દ્રિય, મુષ્ય ભગવાનની, શબ્દ ધ્વનિ, નાસત્યદસ્ત્રૌ અશ્વિની કુમાર નામે જાણીતા દેવો.
નાશક શસ્ત્રો અશ્વિની કુમાર નામે જાણીતા દેવો પરમસ્ય પરમનું પરમસ્ય પરમનું નાસે નસ્કોરા નસકોરા પ્રાણઃ પ્રાણેન્દ્રિય દ્રાણેન્દ્રિય અસ્ય તેમની અશ્ય ગંધઃ સુગંધ ગંધ ગંધ ખમ મુખ મુખમ અગ્નિ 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 ઇન્દ્રઃ પ્રજ્વલિત ઇન્દ્ર પ્રજ્વલિત अनुवाद अनुवाद by श्रीला प्रभुपाद की जय। ઇન્દ્રના આધિપત્યમાંના દેવો એ તેમના હાથ છે, 10 દિશાઓ તેમના કાન છે, શબ્દ એ એમની સ્મરણેન્દ્રિય છે, અશ્વિની કુમારો એ તેમના નસકોરા છે, પાર્થિવ ગંધ એ તેમની ધ્રાણેન્દ્રિય છે, પ્રજ્વલિત અગ્નિ તે તેમનું મુખ છે। પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, go ahead. હરે કૃષ્ણ પ્રભુજી હરે પરેશ કૃષ્ણ પ્રભુજી એ પહેલા હાથ ઊંચો કર્યો હતો, એમાં હરે ગરુડા કૃષ્ણ માતાજી will do it next time. Go ahead. એની વાંચવા દો માતાજી અરે પ્રભુજી એમને લેવું તો લેવા દો હેમા ગૌર માતાજી, હા હરે પરેશ કૃષ્ણ પ્રભુજીની સ્પેશિયલ રિક્વેસ્ટ છે, તમે કરો, ચાલો। તમે લઈ લો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ બાવા માતાજી। બાવા ભાઈ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય। ભગવદ્ ગીતાના 11મા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના વિરાટ રૂપનું વર્ણન કર્યું છે, તે વિશે અહીં શ્રીમદ ભાગવતમમાં વધારે સમજૂતી આપી છે। ભગવદ્ ગીતા 11.30માં નીચે પ્રમાણે વર્ણન છે, હે વિષ્ણુ, તમે બધા લોકોએ તમારા પ્રજ્વલિત મુખથી ગળી જઈ રહ્યા છો અને અખિલ બ્રહ્માંડને તમારા અપાર કિરણોથી ભરી દઈ રહ્યા છો। આ રીતે ભગવદ્ ગીતાના અભ્યાસી માટે શ્રીમદ ભાગવતમ એ અનુષ્ઠાનક કક્ષાનો અભ્યાસ છે અને તે બંને પરમ સત્ય શ્રી કૃષ્ણના શાસ્ત્ર છે અને તેથી પરસ્પર આધારિત છે। વિરાટ પુરુષ અથવા પુરુષોત્તમ ભગવાનના પ્રચંડ રૂપના ગર્ભમાં બધા જ પ્રભુત્વ ધરાવતા દેવો તેમજ પ્રભુત્વમાં રહેલા જીવાત્માઓનો સમાવેશ થાય છે। જીવાત્માઓનો અતિ સૂક્ષ્મ અંશ પણ ભગવાનની પ્રતિનિધિ સત્તાના નિયમનમાં રહે છે। ભગવાનના વિરાટ રૂપમાં સર્વ દેવોનો સમાવેશ થયેલો છે। ભગવાનની પૂજા તેમના વિરાટ રૂપથી થાય છે, તેમના શાશ્વત દિવ્ય સ્વરૂપ શ્રી કૃષ્ણની થાય। દેવો તેમજ સર્વ અવિભાજ્ય અંશો પ્રસન્ન થાય છે। વૃક્ષના મૂળને પાણી પાવાથી તેઓ બધા અંગોની શક્તિ મળે છે। ભૌતિકવાદી માણસ પણ એ ભગવાનના વિરાટ રૂપને પૂજા ભક્તિ કરે તો તે ઉચિત પંથે પ્રયાણ કરે છે। વિવિધ ઈચ્છાઓની પૂર્તિ માટે અનેકવિધ દેવોની ઉપાસના કરવાના અવળે માર્ગે ચડવાનું જોખમ મનુષ્ય ખેડવું જોઈએ નહીં। વાસ્તવિક સત્તા તો ભગવાન પોતે જ છે અને તે બધાનો સમાવેશ તેમનામાં જ થયેલો હોવાથી બીજા બધા કાલ્પનિક છે। હરે કૃષ્ણ પ્રભુજી। થેન્ક યુ વેરી મચ હેમા રાજગોર માતાજી, હરે કૃષ્ણ। શ્રીલા પ્રભુપાદે શરૂઆત બહુ જ સરસ રીતે કરી છે। આપણને યાદ છે ચેપ્ટર નંબર 11, 11મું ચેપ્ટર, વિશ્વરૂપ દર્શન, જ્યારે અર્જુન એવી માંગણી કરે છે કે પ્રભુ મારે તમારું વિશ્વ સ્વરૂપ જોવું છે, ત્યારે ભગવાન સ્પેશિયલ કૃપા કરીને આ સ્વરૂપ અર્જુનને બતાવે છે। આપણે એ પણ એ વખતે જાણ્યું હતું કે અર્જુનને બતાવવા માટે આ સ્વરૂપ તેને સ્પેશિયલ ચક્ષુઓ પ્રદાન કરે છે, જેને દિવ્ય ચક્ષુ કહેવામાં આવે છે। જો આ સ્વરૂપ જોવું હોય તો આ દિવ્ય ચક્ષુઓની જરૂર પડે છે। અર્થાત કહેવાનું એવું કે જ્યાં સુધી આપણે પ્રભુમય ન થઈએ
જ્યાં સુધી આપણામાં ભાવો એવા ઉત્પન્ન ન થાય કે આપણે પ્રભુમય થઈ અને પ્રભુને સર્વત્ર અને સર્વે જોયા કરી, ત્યારે જ આ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ. દિવ્ય સ્વરૂપનું ખૂબ જ સુંદર વર્ણન ભગવદ્ ગીતામાં કરવામાં આવ્યું છે. અનેક મસ્તકો, અનેક ગરદનો, અનેક શરીરો ભેગા થઈને બનેલું આ મોટું સ્વરૂપ ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં પૂરું થાય છે તેવી કોઈ જાણ થઈ શકતી નથી. એનો અર્થ કે આ સ્વરૂપ એ એક અનંત સ્વરૂપ છે. એ સ્વરૂપમાં જુદી જુદી જગ્યાએ જુદા જુદા સમયે જુદી જુદી વસ્તુઓ થયા કરે છે અને આ અનંત સ્વરૂપની અંદર અનેક મસ્તકો, અનેક હાથ પગ, અનેક જીવાઓ વગેરે રહેલા છે. વળી આગળ જતા શ્રીમદ ભાગવતમમાં આ જ સ્વરૂપમાં કહેવામાં આવ્યું કે અર્જુને જોયું કે તમારા મુખમાંથી અગ્નિ પ્રગટ થાય છે અને બધા જ જીવો, બધી જ વસ્તુઓ અને આ ભૌતિક જગત આખું તમારા મુખમાં અંદર જતું હોય અને તમે એમને ગળી જતા હોય તેવું દેખાય છે. તદુપરાંત અર્જુને વર્ણન કરતા જણાવ્યું કે મોટા ભાગના લોકો ભયભીત થઈને તમારામાં જતા હોય એવું લાગે છે અને તેમને તમે જાણે ચાવી જતા હો એવી રીતે તેમનું ભક્ષણ કરો છો. કેટલાક લોકો ખૂબ જ આનંદથી તમારા ગુણગાન ગાતા ગાતા તમારા મુખમાં પ્રવેશી રહ્યા છે અને કેટલાક એટલા આનંદમાં છે કે તેઓ નાચતા નાચતા તમારા મુખમાં જઈ રહ્યા છે. ટૂંકમાં at the time of annihilation, જેને આપણે સમવર્તકા ફાયર કહીએ, કે એક મોટો અગ્નિ જે પેદા થાય છે કે જેને લઈને આખું જ વિશ્વ શ્રી કૃષ્ણમાં પાછું જાય છે. મેનિફેસ્ટેડ વર્લ્ડ આખી જે છે આ ભૌતિક જગત છે તે આખું પ્રભુમાં પાછું જાય છે અને એ હંમેશા at the end of day of બ્રહ્મા, બ્રહ્માનો દિવસ જ્યારે પૂરો થાય ત્યારે તે પાછું જાય છે. 413 કરોડ વર્ષો, એને આપણે સોલર વર્ષો કહીએ, એ બ્રહ્માનો દેવ દિવ્ય દેવ બનાવે, દિવ્ય દિવસ બનાવે છે. તેટલી જ રાત હોય છે અને તેથી એક દિવસ અને એક રાત એ 826 ગુણ્યા કરોડ સોલર વર્ષો થાય. આ જ પ્રકારે જે આખા જગતનું એનિહિલેશન થાય છે એ પાછું જ્યારે બ્રહ્માની લાઈફ પૂરી થાય, બ્રહ્માનો જીવનનો અંત આવે, એ 100 વર્ષે એમનો અંત આવતો હોય છે અને તેથી આટલા કરોડ વર્ષો મેં જે તમને ગણાવ્યા એને 30 ગુણીએ તો મહિના થાય, 12 ગુણીએ તો વર્ષ થાય અને 100 ગુણીએ તો 100 વર્ષ થાય. આમ 813 કરોડ વર્ષો ને આપણે 30, 12 અને 100 થી ગુણીએ એટલા વર્ષો પછી આખા જ વિશ્વનું દહન થાય છે. અંતે આપણે એ પણ એ વખતે જોયું હતું શ્રીમદ ભાગવતમાં કે અર્જુન વિહવળ થઈ જાય છે, ગભરાઈ જાય છે અને પ્રભુને વિનંતી કરે છે કે તમે આ તમારું સ્વરૂપ આટોપી લો, મારેથી તે વધારે જોઈ શકાતું નથી. પ્રભુ હંમેશા કૃપાળુ હોય છે અને દયા આપણે ઉપર હંમેશા દયા વરસાવતા હોય છે. અર્જુનને તે જ વખતે તે સ્વરૂપ આટોપી અને પહેલા ચતુર્ભુજ અને પછી દ્વિભુજ સ્વરૂપ જે કૃષ્ણ જે અર્જુનને ખૂબ જ પસંદ છે, કારણ કે તે સ્વરૂપ સાથે જ હંમેશા અર્જુન રહેલા છે. તે સ્વરૂપે પાછા કૃષ્ણ આવી જાય છે. શ્રીલા પ્રભુપાદનું કહેવું છે કે આ જ ગીતાનું જ્ઞાન હવે વિસ્તારથી
તમને હું ભગવદ ગીતામાં શ્રીમદ ભાગવતમાં સમજાવી રહ્યો છું અને તેથી જ શ્રીલા પ્રભુપાદ કહે છે કે ગીતા અને શ્રીમદ ભાગવત બંને કૃષ્ણ કથાઓ છે. એક કથા જે કૃષ્ણએ બોલેલી છે અને એક કથા જે કૃષ્ણએ પોતે કરેલી છે. કથા કરેલી છે એટલે કે એ કથા અને એ વર્ણન જે કૃષ્ણ પોતે જીવી ગયા છે, જે એમને એમના પાસ ટાઈમમાં વર્ણવ્યું અને વર્તન કરેલું છે તે. આ શ્રીમદ ભાગવતમ અને ભગવદ ગીતા બંને એક જ ગ્રંથો છે. ભગવદ ગીતા આપણે જયારે વાંચતા હોઈએ ત્યારે આપણે બેચલર્સ ડિગ્રીમાં જતા હોઈએ છીએ અને પીએચડી તો નહીં પણ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી એ શ્રીમદ ભાગવતમ છે. શ્રીલા પ્રભુપાદ આગળ જતા વર્ણવી રહ્યા છે કે અનેક જીવાત્માઓ, અનેક દેવો અને અનેક સર્જેલી વસ્તુઓ જ્યારે પાછી જાય છે ત્યારે અહીં એક અવકાશ ઉત્પન્ન થાય છે અને આ અવકાશની અંદર પ્રભુ સિવાય કોઈ જ હોતું નથી. ટૂંકમાં જે પણ દુનિયા આપણે જાણીએ છીએ, જેને આપણે ભૌતિક દુનિયા કહીએ છીએ, તે આખી ભૌતિક દુનિયા જ્યારે વિનાશ થાય ત્યારે પ્રભુના શરીરમાં સમાઈ જાય છે. આ ઉપરથી આપણે કલ્પના કરી શકીએ કે પ્રભુનું શરીર કેમ અનંત ગણાય છે, કેટલું વિશાળ હશે અને ક્યાંથી ક્યાં વિસ્તરેલું હશે. એ શરીર જેને આપણે શરૂઆત ક્યાં છે અને જેનો અંત ક્યાં આવે છે એ પણ આપણે જાણી શકતા નથી. આપણે બધા આ દુનિયામાં ભૌતિક દુનિયામાં રહી રહ્યા છીએ અને તેથી આપણે પૂરા જ્ઞાત છીએ કે આપણે જ્યાં સુધી કૃષ્ણ કોન્શિયસનેસના માર્ગમાં ન આવ્યા ત્યાં સુધી દરેક દેવોને પૂજતા હતા, દરેક મંદિર સામે માથું ટેકાવતા હતા અને દરેક પાસે કઈ ને કઈક વસ્તુઓ માંગતા હતા. ટૂંકમાં દુનિયામાં આવ્યા પછી મંદિરમાં જવું તો મંદિરમાં ત્યારે જ જવાનું હોય કે જ્યારે આપણે કંઈક માંગવાનું હોય, કે મંદિરમાં ત્યારે જ જવાનું હોય કે જ્યારે પ્રભુએ કંઈક આપણને આપ્યું. ટૂંકમાં ધર્મને ધીરે ધીરે આપણે એક લેવડ દેવડનો બિઝનેસ કહીએ તેવું માનવા લાગ્યા હતા. દરેક દેવતાઓ પાસે જુદા જુદા પોર્ટફોલિયો કે ખાતાઓ કે કાર્ય કરવાની ક્ષેત્રો હોય છે. ગણેશ ભગવાનને પૂજો તો આ મળે, શિવ ભગવાનને પૂજો તો તે મળે, પણ માતાજીને પૂજો તો લક્ષ્મી મળે, અહીં પૂજો તો આ મળે. એવી રીતે આપણે દરેક દેવોને, દેવતાઓને અને દેવીઓને જાણતા હતા. આ બધાને જુદા જુદા પૂજવા જઈએ અને તેમની પૂજાના બધું પૂરું કરીએ કદાચ આ મનુષ્ય દેહ બહુ ઓછો પડે. તમે બધા ઉત્તમ રીતે જાણો છો કે કલિયુગમાં આપણી આવરદા 100 વર્ષથી ઓછી છે. બધા જ દેવોને પૂજવા હોય, તેમને ખુશ કરવા હોય અને બધાની ખુશી તમારે મેળવી હોય અને તેમના આશીર્વાદ મેળવવા હોય તો કદાચ તમારે હજારો વર્ષો સુધી રહેવું પડે અને હજારો વર્ષોનું તપ કરવું પડે. આ હજારો વર્ષોની વાત એક ખોટી વાત નથી. એ એક જમાનામાં પોસિબલ હતું જેને આપણે સતયુગ કહેતા હતા. ત્યારે મનુષ્યની જિંદગી હજારો વર્ષોની હતી અને તેથી તેઓ તપ વગેરે 100, 200, 1000 વર્ષ પણ કરતા હતા. આ શક્તિ
એને શક્તિ કહો તો શક્તિ, અને એને તમે ફેસિલિટીઝ કહો તો ફેસિલિટી. પણ એ ફેસિલિટી પ્રભુએ કળિયુગમાં આપણી પાસેથી છીનવી લીધેલી છે. આપણે ફક્ત 100 વર્ષની અંદર જે થઈ શકે તે જ કરવાનું છે. અને તેથી આ બધા જ દેવોને પૂજવા, તેમની આરાધનાઓ કરવી અને તેમની પાસેથી આશીર્વાદ લઈ અને બધાને ખુશ કરવા, એ હવે આ મનુષ્ય દેહમાં શક્ય નથી. એ શક્ય ન હોવાને કારણે જો આપણે એ માર્ગ પર ચાલવા જઈએ તો કદાચ એક કે બે દેવોને ખુશ કરી શકીએ આખી જિંદગીમાં, અને તેમના ખાતામાં જે હોય તે કદાચ દેવો આપણને અઢળક આપી દે. પણ એ આપેલી અઢળક વસ્તુને આપણે શું કરીએ? કારણ કે જીવનને અંતે જ્યારે ચેપ્ટર પૂરું થાય ત્યારે મૃત્યુ આવે છે, અને મૃત્યુમાં કર્મો સિવાયની બધી જ વસ્તુઓ અહીંયા મૂકીને જવાની હોય છે. કોઈ જ વસ્તુ સાથે આવતી નથી. અને તેને કારણે આ પદ્ધતિ આપણે અપનાવવી ન જોઈએ એવું શ્રીલા પ્રભુપાદનું ચોક્કસપણે માનવું છે. અને તેથી તેઓ આપણને સમજાવી રહ્યા છે કે તમે મૂળ દેવ, મૂળ સૌથી મોટા અને સૌના દેવ તે શ્રી કૃષ્ણ ભગવાન છે. ભગવાન પોતાનું જ સ્વરૂપ છે. અને જો એ કૃષ્ણ ભગવાનને તમે ખુશ કરો, તમે એમની પ્રાર્થના કરો, એમની સેવા કરો અને એમને ગમતા બધા કાર્યો તમે ઉપાડી લો, તો ચોક્કસપણે શ્રી કૃષ્ણ ભગવાન ખુશ થશે. અને જો એ ખુશ થાય તો તે તમારા હૃદયમાં જ રહેલા છે. અને તેથી ચોક્કસ તમને માર્ગ બતાવશે કે કઈ રીતે સરળતાથી તેમની પાસે આવી શકાય. અગાઉ ઘણા વખત પહેલા આપણે જોયું હતું કે શ્રી કૃષ્ણ પાસે જવું હોય તો ભક્તિ યોગનો એક આખો આશીર્વાદ આપણી પાસે હોવો જોઈએ કે જેથી આપણે ભક્તિ યોગમાં જોડાઈ શકીએ. ભક્તિ યોગ એ જ્ઞાન યોગ અને કર્મયોગ ના સિદ્ધાંતોથી ખાસો જુદો છે. જ્ઞાન યોગ અને કર્મયોગમાં ખૂબ જ કામ કરવાના હોય છે, અને કામ કર્યા પછી જે પણ કંઈ મળે તેનાથી આગળ વધવાનું હોય છે. પરંતુ ગમે તેટલા તમે એન્ડેવર્સ કરો, ગમે તેટલા કાર્યો કરો, ગમે તેટલું જ્ઞાન મેળવો, ગમે તેટલી ફિલોસોફી શીખો, ગમે તેટલું તેનું મગજથી વિસ્તરણ કરો, તમારી પહોંચ ફક્ત પ્રભુના અજવાળા સુધી, કે જેને આપણે બ્રહ્મન રિયલાઇઝેશન કહીએ, ત્યાં સુધી જ જઈ શકે છે. પ્રભુના શરીરમાંથી ઉત્પન્ન થતું એ અજવાળું એટલું ચકાચૌંધ કરી દે તેવું હોય છે કે શ્રીમતી કુંતી મહારાણીએ પ્રાર્થના કરીને કહેવું પડ્યું હતું કે તમે આ અજવાળું દૂર કરો કે જેથી કરીને અમે તમને જોઈ શકીએ. ફક્ત આ અજવાળા સુધી પહોંચવું એ જીવનની સાર્થકતા હોઈ શકે જ નહીં. અને તેથી આપણે કર્મના સિદ્ધાંતોને અને જ્ઞાનના માર્ગને અપનાવવા તૈયાર નથી. ભક્તિ યોગમાં એક મોટો પ્રોબ્લેમ એ છે કે ભક્તિ યોગની શરૂઆત તમને જ્યારે કોઈ સિનિયર હરિભક્ત કે ડિવોટી જેને કહીએ, પ્યોર ડિવોટી કે સાચો હરિભક્ત આશીર્વાદ આપે, કૃપા કરે, તો જ એ ભક્તિલતા બીજ તમારા હૃદયમાં વાવી શકાય છે. ગમે તેટલા પ્રયત્ન કરો, ગમે તેટલા કૃષ્ણ પાસે દોડો કે આગા પાછા થાવ, જ્યાં સુધી તમને કોઈ હરિભક્ત પ્યોર ડિવોટી એની આ કૃપા કરી અને તમને આ બીજ વાવી ન આપે,
ત્યાં સુધી ભક્તિ યોગમાં આગળ વધવાની કોઈ જ શક્યતાઓ નથી અને તેથી જ વૈષ્ણવ અપરાધ ન થાય તે જોઈ હૃદયમાં રહેલા અનર્થોને ખરાબ ભાવોને દૂર કરી અને જો સંતોની સેવા કરો, જે લોકો પ્રભુને પામી ચૂક્યા છે તેમની સેવા કરો, કે જેઓ પામવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમની સેવા કરો, તો ચોક્કસપણે આ બીજ તમારા હૃદયમાં વવાશે. એકવાર બીજ વવાઈ ગયા પછી કામ ઘણું સરળ છે, કારણ કે અનેક પ્રવંશો આપણને ઘણી સારી સલાહ આપી ગયા છે અને આ બધી સલાહોને શીલા પ્રભુપાદે સુંદર રીતે શ્રીમદ ભાગવતમ અને ભગવદ ગીતાની અંદર પરપટ રૂપે આપણને આપીને સુંદર રીતે સમજાવ્યું છે કે હરિનામ લેવું એ એટલું અગત્યનું છે કે એ તમે જો નામ લેશો, સંકીર્તન કરશો, તો આ ભક્તિ લતા બીજને તમે પાણીથી સિંચી રહ્યા એવું થશે. આ હરિનામ જે આપણે મહામંત્ર ગણીએ છીએ તેને રેગ્યુલરલી કરવો પડે અને રેગ્યુલર એનો ડોઝ હોય છે એ પ્રમાણે કરવું પડે, તો જ દવાની અસર થાય. દવાની અસર ન થાય તો રોગ ડબલ હુમલો કરે અને આપણને પાયમાલ કરી દે. જો નિયમિતપણે આપણે શ્રીલા પ્રભુપાદે બતાવેલા રસ્તાઓ પર 4 નિયમોનું પાલન કરી સવારના મંગલા આરતી કરી આખો દિવસ જપના રાઉન્ડ પૂરા કરી તો ભક્તિલતા બીજનો પ્રોગ્રેસ ઘણો જ ફાસ્ટ થતો હોય છે અને આ લતા એ ગ્રો થતી હોય છે. સામાન્ય રીતે વૈષ્ણવ અપરાધ અને બીજા અનર્થો આપણામાં રહેલા હોય છે તેને આપણે સાચવીને સંભાળીને એક પછી એક શરીરમાંથી, મનમાંથી, હૃદયમાંથી બહાર કાઢી અને એમાંથી મુક્ત થવાનું છે. આ બિલકુલ આપણે જેમ ઘાસચારો પાક વાવ્યો હોય એની આજુબાજુ થતો નિંદામણ આપણે જેમ કાઢતા હોય તે જ રીતે કાઢતા જવાનું છે કે જેથી કરીને આપણો પાક કે આપણી ભક્તિ લતા ખૂબ જ સુંદર રીતે વિકસી શકે અને લાંબી થઈ શકે કે જેથી તે શ્રી કૃષ્ણ ભગવાન પાસે પહોંચે. ત્યારે આ ભક્તિ લતા પ્રભુ કૃષ્ણ ભગવાનના ચરણો પાસે પહોંચે ત્યારે કહેવાય છે કે તે ફળ આપવાનું શરૂ કરે છે, ફ્રુક્ટિફાય થાય છે અને એ તમારી અનઅલોયડ ડિવોશનલ સર્વિસ જેને કહીએ તે પ્રાપ્ત કરી શકાય છે. એ પરફેક્શન નો એક ઉત્તમ માર્ગ છે અને ઉત્તમ રિઝલ્ટ છે. શ્રીલા પ્રભુપાદ સુંદર રીતે વર્ણવી રહ્યા છે કે જેમ ઝાડના મૂળને પાણી આપવાથી આખું ઝાડ વ્યવસ્થિત રહે છે તેમ શ્રી કૃષ્ણ ભગવાનનું ઉપાસના કરવાથી, તેને ભજવાથી, તેની સેવા કરવાથી બધું જ તમને પૂરેપૂરું મળી રહે છે. આપણને સમજાવવા માટે તેમણે વર્ણન કર્યું છે કે જે દેવી દેવતાઓ વગેરે છે તે તો એક પ્રભુના જ અંગ છે, પ્રભુના જ ઓફિસરો તમે એને ગણી શકો અને તેઓ બધા જ પ્રભુના કયામાં છે. આ ખોટા ગેરમાર્ગે જઈ અનેક દેવદેવીઓની પાસે ભીખની જેમ માગણી કરવા કરતા શ્રી પ્રભુ કૃષ્ણ એકની પાસે જઈ અને ખોળો પાથરવું બહુ સહેલો અને આ કળિયુગમાં આપણી આવરદા પ્રમાણે થઈ શકે એવું
ભક્તિ માર્ગ છે. આ સિવાયના બધા માર્ગે આપણે કદાચ ક્યારેય પહોંચી શકીએ એમ નથી. અને તેથી શ્રીલા પ્રભુપાદે આપણને અનેક બુકો આપી છે, અનેક ચોપડીઓ આપી છે. એને વાંચી જાણી અને બધા શાસ્ત્રોમાં શું શું કહેવાયું છે એ સમજીએ તો આપણા માટે એનાથી ઉત્તમ બીજું કંઈ નથી. આપણે ખૂબ જ નસીબદાર છીએ કે ખાલી જ્યારે ભગવદ્ ગીતા વાંચતા હતા, એના કોશિશ કરતા હતા, ત્યારે ભગવદ્ ગીતા સિવાય શ્રીમદ ભાગવતમમાં, ચૈતન્ય ચરિતામૃતમાં, ઈશોપનિષદમાં, નેક્ટર ઓફ ડિવોશન વગેરેમાં બધામાં શું લખેલું છે તે શ્રીલા પ્રભુપાદે ભગવદ્ ગીતાના ભાવાર્થોમાં લખી અને આપણને સંપૂર્ણપણે જણાવી. આમ તમે જોશો તો હજી પણ આપણે જ્યારે શ્રીમદ ભાગવત વાંચતા હોઈએ છીએ ત્યારે પાછા ભગવદ્ ગીતાના રેફરન્સીસમાં જતા હોઈએ છીએ, કારણ કે શ્રીલા પ્રભુપાદે તેમની અસીમ કૃપાથી આ બધી જ ચોપડીઓના અર્થો આપણને ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમમાં પૂરેપૂરા આપી દીધા છે. આમ કદાચ આપણે જો શાંતિથી મનન કરીને આ બે પુસ્તકોને બહુ સરસ રીતે વાંચી શકીએ તો બાકીના બધા જ પુસ્તકોનું જ્ઞાન એમના ભાવાર્થ વાંચવાથી આપણને પૂરેપૂરું મળી જાય છે. આવી કૃપા અને આટલી સુંદર કૃપા બહુ ઓછા લોકોને મળતી હોય છે. આ સાથે સાથે આપણે જોઈએ તો અનેક સંતો અનેક દુઃખો સહન કરી તેમણે શ્રીલા પ્રભુપાદે અનેક મંદિરો બનાવ્યા છે. આ મંદિરો આપણા માટે છે. ત્યાં આપણે જઈ અને આપણી શ્રદ્ધાને પુષ્કળ સપોર્ટ મળે તેવું કરી શકીએ. અને આપણે મંદિરના દર્શને જઈ મંદિરમાં કથા સાંભળવાથી આની આ જ વસ્તુ તમને કદાચ 100 ગણી વધારે સારી લાગશે અને તમારી શ્રદ્ધાને ખૂબ જ પ્રબળ સાથ આપશે. મંદિરમાં જવાનું રેગ્યુલર રાખવું એ પણ એટલું જ અગત્યનું છે અને એ થવું જ જોઈએ. અઠવાડિયે 2 થી 3 વાર જો મંદિરમાં જવાય તો તેનાથી ઉત્તમ બીજું કંઈ નથી. મંદિરમાં રહેલા સંતો બહુ જ સાદા અને ઓર્ડિનરી હ્યુમન બીંગ જેવા લાગે છે, પણ ખરેખર તેમાંના ઘણા ભક્તિમાં ઘણા આગળ પહોંચેલા હોય છે અને પ્રભુ વિશે અને પ્રભુને સારી રીતે જાણતા હોય છે. અને તેથી આપણા જેવા જે મોટા ભાગની જિંદગી દેહ વિલાસ અને ભોગવવામાં કાઢી તેને પણ સરસ રીતે માર્ગદર્શન આપી અને સુંદર રીતે શોર્ટકટમાંથી પ્રભુ પાસે પહોંચવાનો રસ્તો બતાવી શકે તેવા સક્ષમ છે. અને તેથી કોઈ પણ સંતોને તમે ક્યારેય ઓછા આંકશો નહીં. તેઓ પાસે રહેલી મૂડી એ મૂડી બહુ જ ડિફિકલ્ટ છે આ દુનિયામાં મેળવવી અને તેઓ બહુ જ ખુલ્લા મને તમે એમની પાસે ખાલી ઊભા રહેશો તો પણ ખુલ્લા મને તમને એ આપતા રહેશે. તેમને બોલેલા 2 વાક્યો કદાચ તમારી જિંદગીના 5 વર્ષ પછી પણ તમે ન જાણી શક્યા હો તેવા તે 2 વાક્યો હોઈ શકે. અંતે શ્રીલા પ્રભુપાદનું કહેવું છે કે આપણે બધાએ અનેકવિધ દેવોની ઉપાસનાના અવળા માર્ગે ચડવાનું જોખમ કેળવવું જોઈએ નહીં અને ભગવાન શ્રી કૃષ્ણને વાસ્તવિક અલ્ટિમેટ અને સત્તાધારી
માની અને તેમનું પૂજન, તેમની સેવા અને તેમની ભક્તિમાં રત થવું જોઈએ. જેમ જેમ આપણે ભક્તિમાં આગળ જઈશું તેમ તેમ આપણામાં ભાવો ઉત્પન્ન થાય છે. સામાન્ય ભાવનું એક તમને વર્ણન આપું તો કદાચ તમે જ્યારે કૃષ્ણ કોન્શિયસનેસમાં જોડાયા, ઇસ્કોનમાં જોડાયા, ત્યારે ન થતી હોય અને હવે કદાચ થઈ હોય એવી એક વાત તમને ચોક્કસ જણાવું. જ્યારે તમે ભાવથી આરતી કરતા હશો, મંગળા આરતી કે કોઈ પણ આરતી, અને દર્શન કરતા હશો, ત્યારે જો તમારી આંખોમાં પાણી આવી જાય તો તમે એક માર્ગ તરફ આગળ વધી રહ્યા છો, એ ચોક્કસ આગળ વધી રહ્યા છો અને તમારામાં ભાવો કેળવાવા લાગ્યા છે, જે ભગવાનની ભક્તિ માટે ખૂબ જ અગત્યના છે. નામનિષ્ઠા દાસ પ્રભુ હંમેશા કહે છે કે કમ્પેશન, દયા, કોઈને માટે પણ દયા જેટલી તમારામાં ઉત્પન્ન થાય અને હોય એટલા તમે ભગવાનની નજીક છો. અને તેથી ભગવાનના ભક્ત અને સામાન્ય માણસ વચ્ચે નું જો કોઈ અંતર હોય તો એકમાં આ દયા હોય છે, કમ્પેશન હોય છે, બીજામાં દયા કે કમ્પેશન હોતી નથી. આવા સામાન્ય લાગતા શબ્દો આપણને ઘણું કહી જતા હોય છે અને ઘણા આગળ વધવામાં મદદ કરે છે. Any question, any revelation, any addition, any queries, કંઈ પણ હોય તો પ્લીઝ, આપણે બધા સાથે જ છીએ, એક જ માર્ગે જઈ રહ્યા છીએ અને આપણા બધાની વચ્ચે કંઈ મોટો ફેર નથી. તેથી તમે પણ કંઈક શેર કરવું હોય તો ચોક્કસ કરી શકો છો. હરે કૃષ્ણ. જો કોઈ સવાલ કે કોઈ પ્રશ્ન કે કોઈ એડિશન ન હોય તો હું અમરીશ પ્રભુજીને વિનંતી કરીશ કે તેઓ સેવા માટે અને તેમને માટે મહામંત્ર બોલાવવા. અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. સુદામા સેવામાં વિક્રમ કૃષ્ણ પ્રભુજી અને નૈનેશ કરકર પ્રભુજી, આ બે જણાએ સુદામા સેવા કરી છે. તો તે બંનેને કૃષ્ણના ચરણોમાં નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય માટે આપણે હરે કૃષ્ણ મંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે પ્રભુજી, કૃષ્ણ પ્રભુ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ to everyone. વાંચા पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय. हरे कृष्णा परेश प्रभुजी. हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम. हरे कृष्णा चंद्रिका माता जी. हरे कृष्णा બીજા બધા જેના હરે કૃષ્ણ, દંડવત પ્રણામ અને આપનો દિવસ ખૂબ જ શુભ અને સરસ રહે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.